यावत चंद्र दिवा करो ऐसे गुणातीत संत के द्वारा प्रकट रहकर श्री हरि ने भक्तों के जीवन को अलौकिक आनंद पूर्ण रंगों से सभर किया। ऐसे करुणाकारी श्री हरि के समग्र ऐश्वर्य के वारिस मूल अक्षर मूर्ति गुणातीतानंद स्वामी हैं। निर्गुण सगुण ऐश्वर्य रूप अक्षर मूर्ति श्री गुणातीत नितांत निर्मानिता में किया सामर्थ्य का अर्थ निहित। अनादि गुरु अक्षर ब्रह्म ने किया गुणातीत कुल सृजन, ब्रह्म विद्या नित सिद्ध करवाई, बनाया रज को सूरज, बनाया रज को सूरज। श्री जी महाराज की सहजानंदी संत परंपरा तृतीय पीढ़ी में श्री शास्त्री जी महाराज के द्वारा जीवंत रही। शास्त्री जी महाराज ने अगाध ऐश्वर्य के स्वामी होते हुए भी कल्पनातीत भीड़ा भक्ति का दर्शन करवाया। अल्प भ्रिकुटी विलास मात्र से करते जीव को ब्रह्म रूप, ऐसे शास्त्री महाराज ने दिया दास भाव को मूर्त रूप, जिस हस्त में स्वर्ण मंदिर का दर्श करवाया भक्त को, उसी हस्त से निम्नाति निम्न सेवा दर्शाई जगत को। श्री शास्त्री जी महाराज के अनुगामी थे ब्रह्म स्वरूप श्री योगी जी महाराज, जिनके जीवन दर्शन से साधुता की गुण गरिमा और निखर उठी। शास्त्रों में भी जिस गुण का वर्णन न हुआ हो, ऐसे गुणों के निधि थे श्री योगी जी महाराज। शास्त्री जी महाराज की उपासना रीत का प्रवर्तन योगी जी महाराज ने संप, सुहृद भाव और एकता के रूप में किया। दुर्वासा समान क्रोधी गुरुवर्य विज्ञान स्वामी जी के दावानल समान क्रोध को जोगी ने हिमगिरी सी शीतलता से समा लिया। ज्ञान गरिमा है समाई, हे साधो ज्ञान गरीबी में सुहृद संत ने सिखाई, बात यही मस्त फकीरी में। भगवान स्वामी नारायण ने दिया हुआ अखंड संत प्रणालिका का आशीर्वचन पंचम पीढ़ी में साकार हुआ। गुरु हरि परम पूज्य हरि प्रसाद स्वामी जी के प्राकट्य से। पूर्वाश्रम में उन्होंने नाम धारण किया श्री प्रभुदास। साकार ब्रह्मावतार श्री योगी जी महाराज के निकटतम प्रियतम
और हृदयस्थ युवा थे प्रभुदास भाई, जिन्होंने अपने जीवन से एकमेव अद्वितीय आदर्श दर्शाया गुरु भक्ति का, गुरु का अनन्य भाव से सेवन करना सिखाया, अपने जीवन में घटित हर प्रसंग पर गुरुवर्य योगी जी महाराज के सर्वोत्तम आशीष प्राप्त किए। प्रभुदास, जैसा हमने शास्त्री जी महाराज का सेवन किया है वैसा आपने हमारा सेवन किया है। हे प्रभुदास, अब आपको देने के लिए हमारे पास कुछ नहीं है, आपने हमारा सर्वस्व जीत लिया है। आपके द्वारा शास्त्री जी महाराज अखंड कार्य करते रहेंगे। प्रभुदास तो अलौकिक पुरुष हैं, वे जब महासमर्थ बनेंगे तब सारा जगत देखता रह जाएगा। योगी जी के अंतर से बहे दिव्य आशीष ब्रह्मांडों में सहज हुआ मांगल्य प्रसारित। महादीक्षा की आयोजित 50 वर्षों से पूर्व हुई थी वह आलोकित शरद पूर्णिमा पूर्व। शरद पूर्णिमा पूर्व इस महाकल्याणकारी दीक्षा विधि पर योगी जी महाराज ने प्रभुदास भगत को श्री हरि प्रसाद स्वामी जी शुभ नाम दिया और संसार को शाश्वती की सीमा तक हरि का प्रसाद प्रदान किया। इस मंगलकारी अवसर पर योगी जी महाराज के हृदय से बहे आशीर्वचनों की अक्षर ध्वनि ब्रह्मांड के कण कण में गुंजारित हुई, प्रसारित हुई, संग्रहित हुई। सुनो, जिस प्रकार श्री जी महाराज ने गुणातीतानंद स्वामी को दीक्षा दी थी, उसी प्रकार आज हमने प्रभुदास भाई को दीक्षा दी है। लो, सत्संग किए शुभ बात। ना परस्पर मनुष्य भाव, जहां है केवल दिव्य भाव। अपमान हो तो सहन करना, नमन करना, दंडवत करना। एक का सुर अनेक का सुर, सर्व आत्मा में एक आत्मा। बनकर हम अक्षर रूप, एक लक्ष्य हो परमात्मा, एक लक्ष्य हो परमात्मा। सन 1966 में इतिहास ने करवट ली। हठ मान ईर्ष्या रूपी माया ने अपनी अंतिम शक्तियां समेटकर उड़ान भरी, किंतु जितनी माया की उड़ान उससे अनंत गुना ऊंची होती है दिव्यता की उड़ान। समय के उस प्रलयंकारी तूफान में स्वामी हरि ने गुरु मंत्र अर्थात सुहृद भाव को संभाला और 27 संतों एवं 11 पार्षदों के साथ सोखड़ा पधारे।
अब स्वामी श्री ने गांव गांव, शहर शहर अथक विचरण कर मुमुक्षु भक्तों को लाभान्वित किए। स्वामी हरि ने अपने यत्किंचित योग में आए हुए हर भक्त की आत्मा का अलौकिक जतन किया। अन्य मंदिर से शरणार्थी बनकर आए हुए संतों को भी आश्रय देकर उनकी साधुता की रक्षा की। स्वामी श्री ने एक एक भक्त के लिए अतुलनीय परिश्रम उठाकर योगी जी महाराज के सुहृद भाव को लाखों हृदयों में प्रस्थापित किया, पोषित किया और आज लाखों मानव मंदिरों का निर्माण किया। दिव्यता ने भरी हुई वह ऊंची उड़ान अभी जारी है। गुरु हरि स्वामी श्री को सोखड़ा पधारे हुए आज 50 वर्ष बीत चुके हैं। 50 वर्षों की समयावधि बहुत ही कम होती है इतना बृहद और दिव्य नवसर्जन करने के लिए। लाखों हृदयों में स्थान प्राप्त कर लेना पर्याप्त नहीं होता, अपितु लाखों के जीवन को कलियुगी पीड़ाओं से मुक्त कर भक्ति युग के दिव्यानंद में डुबोना ही महानतम कार्य है। भक्तों के जीवन के एक बिच्छू के डंग समान दुख को कोटि गुना अपने ऊपर लेकर उन्हें ब्रह्म रूप बनाकर पर ब्रह्म की भक्ति के अधिकारी बनाना, ये है गुणातीत पुरुष का सर्वोपरि सुहृद भाव। और यह सुहृद भाव रूपी सेवा स्वामी हरि अहर्निश कर रहे हैं। आज हजारों अम्बरीश परिवार स्वामी श्री के इस अप्रतिम सुहृद भाव के कारण स्वभाव प्रकृति की कैद से मुक्त होकर अक्षरधाम के निर्गुण आनंद का अनुभव कर रहे हैं। गुणधन से एटले कहू, एक ज मनुष्य नो देह, ए सिवाय अक्षर गुरु शरीर बंधायत नहीं। गुणधन से बीजू कहू, त्या गुणातीत संत जोईए। गुणधन से तीजू कहू, हवे समझो तब बधा ज स्वधर्म ने सरलता सिवाय सुहृद भाव नहीं प्रगटे। અને તમારા જીવનમાં સ્વધર્મ અને સરળતા નહીં હોય ત્યાં સુધી સુહૃદ ભાવ પ્રગટશે નહીં, અને સુહૃદ ભાવ નહીં પ્રગટે સંકલ્પ ક્રિયાને ભાવથી અક્ષરનું શરીરનું સેવન નહીં થાય, અને સેવન થશે તો જ અક્ષરનું શરીર બંધાશે। યોગી મહારાજ કેવા ગરીબ થઈને વર્ત્યા, કેવા ગરીબ થઈને વર્ત્યા, એક વિજ્ઞાન સ્વામીની સાથે સેવામાં દિવસમાં 17 વખત યોગી મહારાજ ઉપર ગરમ થાય, હશે અક્ષર હસી શકે। હા, તમે માણસ હોય ને તમને કોઈ ગધેડો કે ને હલકે કે નીચ કે ભેંસ જેવો કે બળી દેવો કે તમારી શું દશા થાય, છો તો માણસ? પેલું અક્ષરનું ઓરિજિનલ સ્વરૂપ હોવા છતાં કેવા દાસત્વથી ગુણાતીત વર્તી ગયા, કેવા દાસત્વથી યોગી મહારાજ વર્તી ગયા, આજે આપણે વિચારજો। યોગી મહારાજ પોતાની 81 વર્ષની ઉંમરમાં 1 સેકન્ડ પૂરતા છલકાયા નથી। આપણે હોવાટાથી બોલવાનો અધિકાર નથી। યોગી મહારાજને બધાનું બધું જ ગમ્યું, બધાનું બધું જ ગમ્યું, અને બધાના દાસ થઈને વર્ત્યા, સેવા કરતા જ રહ્યા કરતા જ રહ્યા, છતાં રંજ માત્ર છલકાયા નથી। આપણે 2 પૈસાની બરકત નથી, છતાં બીજાનું જોઈએ છે, વેર વી આર, આપણે ક્યાં છીએ? યોગી મહારાજ સંપૂર્ણ પુરુષ, બધું દેખાય, છતાં ગોડાઓ અજ્ઞાન અદભુત બધાના ચરણ જ શાસ્ત્રીવાદની ભાવથી સેવા, ઉમંગથી કરતા જ રહ્યા કરતા જ રહ્યા કરતા જ રહ્યા, રંશ માત્ર 1 સેકન્ડના કરોડો ભાગમાં કંટારો નહીં, અનંત બ્રહ્માને આમ જોયા કરે છતાંય એ વિજ્ઞાન સ્વામીની સેવા, એ નિર્ગુણ સ્વામીની સેવા, જેટલા બીમારો હતા બધાની સેવા યોગી મહારાજે કરી। આમ
જ્યાં બીમાર હોય સારંગપુર મોકલી દે, ગઢડા મોકલી દે, જ્યાં કોઈ ન જાય ત્યાં યોગી મહારાજ જ્યાં સાહેબ તમે જાઓ. એટલા મૂળ થયા આમ વર્ત્યા. અહીંયા યોગી મહારાજે આપણને આ છેલ્લા આપતો આપતો આપી દીધું સૂત્ર, સમ સુરત ભાવ એકતા. અર્થ કર્યો, સમ પહેલે એકબીજામાં મનુષ્ય ભાવ રહે, એકબીજામાં મનુષ્ય ભાવ રહે. સમનો અર્થ જોયો ગોધારો, કઈ ડિક્શનરીમાંથી લાવ્યા છે? ઓક્સફર્ડમાં નહીં મળે. એકબીજામાં મનુષ્ય ભાવ નહીં, આપણે કેવી રીતે વર્તવું જોઈશે? એકતા એટલે એકબીજાના સુખ દુઃખને માથે રાખીને એની સેવા હોમી જવું. સમ એટલે સહજતાથી, કોઈ પણ જાતનો વેરો ઉતરો ઊંચો ન થાય એ માટે ઘસાઈ જવું અને સ્વીકાર કરી લેવો. સામ સ્વરૂપ ભાવ એકતા. સમ કરતા જ્યારે એકતા, એકતા કરતા જ્યારે સ્વરૂપ ભાવ. આસ્તિ દાસત્વથી જીવી લેવાનું, અને દાસત્વથી જીવ્યા સિવાય અક્ષરબ્રહ્મનું શરીર નહીં બંધાય, અને શાસ્ત્રીમાંને યોગીમાંનો દાખલો સફળ નહીં થાય. આપણી બધાની બહુ મોટી જવાબદારી છે. દાસ તમે બધા આવ્યા, મને ખૂબ આનંદ થયો. દાસના દાસ થઈને વરી જઈ રહેશે સત્સંગમાં. ભક્તિ અની ભલી માની સદાચી સના રંગમાં. એવા દાસત્વથી, એવા એવી ગરીબાઈથી, એવા હુંવાટા વગરથી આપણને જીવવાની મહારાજ બુદ્ધિ આપે. અથવા એમાં બીજો અર્થ છે, દાસત્વની ખબર ન પડી, ગરીબીની ખબર ન પડી, કશી ખબર ન પડી, તો એનો સીધો ને સાદો અર્થ છે, સૌ ખૂબ મોટા છે, હું સેવક છું, ભાવથી સેવા કરતા શીખી જાઓ બસ. સમજ કાઈ સાકાર બ્રહ્મની, નોતી રે ખબર કાઈ બ્રહ્મ સ્વરૂપની. નોતી સમજ કાઈ સાકાર બ્રહ્મની, નોતી રે ખબર કાઈ બ્રહ્મ સ્વરૂપની. નોતા જાણ્યા મેં તો ભક્તિ ભગતને, નોતી ખબર કાઈ હરિના સંબંધની. પૂર્વનો જાણી તે તો ખોડે રે બેસાડ્યો, કરુણા કરી તારો સંબંધ કરાવ્યો, કર્મોનો ડુંગર તે તો ફૂંકે રે બેસાડી.
કયા જન્મના કોઈ એવા કર્મ લઈને પ્રભુ આપણને જેવા સંસ્કાર હતા એવા કરે જન્મ આપીને આપણને મૂક્યા. હા, હવે એક રોગ બધાને વર્ગ્યો છે. ગીતાનો કામ ક્રોધને લોભને નરકના દ્વાર, અને ગુનાગાર સાહેબની વાતમાં હઠ માનને ઈર્ષા નરકના દ્વાર, હઠ માન ઈર્ષા. હવે હઠ માનને ઈર્ષાને કારણા માટે સામ સ્વરૂપમાં એકતા વધારવાની ભક્તિ એની ભૂમિ માટે સાચી તો જ લક્ષ્મી બચે. આ દુનિયા પર લક્ષ્મી કોઈને પસતી જ નથી. પછવા માટે સત્સંગ અને ત્યાં સત્સંગના ફળ સ્વરૂપે તમે ખરેખર સત્સંગના ભક્તિમાં ઉપલબ્ધ થાવ. આ સુપ્રસિદ્ધ છે દાસના. અને કમાઓ એક અંદરથી શું વાત નીકળે, તુહી તુહી પ્રભુને લઈને આપણે એવી અવસ્થામાં જવું છે. ભાવના થી મને હળવો ફૂલ બનાવ્યો રે હરી તારી કરુણા ઘણી, મને હળવો ફૂલ બનાવ્યો રે હરી તારી કરુણા ઘણી. બનાવ્યો રે હરી તારી કરુણા ઘણી. ભારે વાત કરી
હરિયાવે લીલાશે કડાએ રે હરિ તારી કરુણા વિના. આજે એ નાના મોટા તમામ ને હૈયાનો વિશે સ્વામીજી પ્રત્યેનો એક ઋણ કે સ્વામીજી જો અમારા જીવનમાં ન હોત તો અમે ક્યાં હોત, એ ઋણ અદા કરવાની ભાવનાથી દરેક વ્યક્તિએ પોતાને ત્યાં હા અગડતલ કરી છે. સુખની સ્વામીજી એમ કહ્યું, મધ્ય 41ની વાત કરી કે દરેકની ભાવના બહુ સરસ છે. જેટલી જેટલી જગ્યાએ ગયા ભક્તિ પ્રાર્થના કરી કે સમર્પણ તો કરીએ, સેવા તો કરીએ છીએ, પણ એનું રંચ માત્ર જાણપણું ન રહે એવી તમે સ્વામીજીના ચરણમાં પ્રાર્થના કરજો. એટલે બધાની વચ્ચે સ્વામીજીના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે સ્વામીજી દરેક ભક્તોનું દિલ છે અને અંતરથી બધા પ્રાર્થના કરે છે કે અમે જે કંઈ કર્યું છે તમારું છે ને તમને આપીએ છીએ, અમે કંઈ કર્યું છે એનું જાણપણ પણ ન રહે અને એનું અહેસાસ બી ન રહે એવું તમે કરી આપજો. બધે 41ની જે ભાવના છે, કનક તજો કામિની તજો તજો ધાતુ કો સંગ તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ, બધી વસ્તુ છૂટે, સ્ત્રી છૂટે, ધન છૂટે, પણ માન ન છૂટે. તારે લઈને હું એવી ભાવનાથી જીવવાની દરેકની ભાવના છે સ્વામીજી, અમારામાં કાંઈ નથી, બુદ્ધિ શક્તિ સમજણ જે કંઈ છે તારામાંથી આવ્યું છે અને તું જ આપી રહ્યો છું એવું નિરંતર જાણપણું રહે. અને એથી વિશેષ પ્રાર્થના બધા એ કરી સ્વામીજી કે સ્વામીજી આ ઉત્સવ જે અમને આપ્યો છે એ દાસત્વ ભક્તિમાં લઈ જવા માટેનો ઉત્સવ છે. અને સ્વામીજી રોજ સવારે ઉઠે ત્યારથી સ્ટાર્ટ થાય, રાતે સુવા જાય, છેલ્લે કોઈને બીજો સ્વામી કે ત્યારે સ્વામી દાસના દાસ બનવું છે સંકલ્પ સહિત દરેકને જાગૃત કરીને સ્વામીજી પોતે પોઢવા જાય છે. તો આ એક અનુસંધાન અમારા બધાનું એવું રહે કે સ્વામીજી આપણે ધરતી પર પધાર્યા છો, અક્ષબ્રહ્મનું દેહ બાંધી આપવા માટેનો આપણે સંકલ્પ કર્યો છે, અમારી તો કોઈ તાકાત નથી, પણ આપે જે સૂત્ર આપ્યું છે દાસના દાસ થઈને જીવવાનું, તો અમે અરસ પરસ એકબીજાના દાસ થઈ ખોવાય અને પોતાનું અસ્તિત્વ વિલીન કરીને જીવી શકીએ એ જ પ્રાર્થના બધા વતીની છે. એક કડી કે તની ગઈ એ મારી સેવા પૂરી કરીશ. આવો અવસર નહીં મળનાર, આવો જોગ નહીં મળનાર, આવા કરાવનારા ફરી નહીં મળે, આવા કરાવનારા ફરી નહીં મળે. કરાવનાર એટલા દાસત્વમાં લઈ જનારા પુરુષ ફરી મળવાનો નથી. આપણને મળ્યું છે તો હવે દાસના દાસ થઈને જીવી લઈએ, એ માટે ગુરુ આપણને સૌને ખૂબ ખૂબ બાળબુદ્ધિની શક્તિ આપે એ જ પ્રાર્થના.